આપણે ડુંગળીનો દડો હે. અરે ગોવાળભાઈ મને તો ઘણી જ ભૂખ લાગી છે, થોડુંક જમવાનું મને પણ આપો ને ગોવાળભાઈ. એટલી બધી ભૂખ લાગી હે? હા તો ગોવાળભાઈ. બેહી જાય, એક કરતા બે ભલા. અરે ગોવાળભાઈ, આ વનવગડામાં તમે રોજ કાયમ બકરા ચારવા આવો છો ગોવાળભાઈ? ભરવડ ને એવું બકરા ચારવાનું હોય, બીજું શું કરે? મૈન ટટકાવા લે. આ એમ નો ભાંગે. આને શું કહેવાય ખબર હે? હા ગોવાળભાઈ. આને કળિયુગની કસ્તુરી કહેવાય. અરે ગોવાળભાઈ, આજ મેં તારો ટાઢો ટુકડો રોટલો ખાધો ને ગોવાળભાઈ, હા, એ મને બહુ મીઠો લાગ્યો હો ગોવાળભાઈ. તે રોટલો તો મીઠો જ લાગે ને, કઈ કડવો લાગે કોઈ દી? અરે ગોવાળભાઈ, હવે મને દૂધ પીવાની ઈચ્છા થઈ છે ગોવાળભાઈ. અરે સાધુ મહાત્મા, મારા બકરા બધાય પાખડિયા હે, એકય દૂધતા નથી. અરે ગોવાળભાઈ, તારા બકરા બધાય પાખડા છે ગોવાળભાઈ. હા, પણ ગોવાળભાઈ મને તો ઘણી જ દૂધ પીવાની ઈચ્છા થઈ છે હો ગોવાળભાઈ. પણ દૂધ પીવાની ઈચ્છા થઈ હોય, મારા બકરા બધાય પાખડિયા હે. અરે ગોવાળભાઈ, સામે વડલાને નીચે 5 માસની ભૂરી બકરી ઊભી છે ને, તેમનું જમણું આચર દોજો, એમાં દૂધડા વસ્ય છે. હવે મારા બકરાની મને ખબર હોય કે આને ખબર હોય? અરે ગોવાળભાઈ, તમે ત્યાં જઈને તપાસ તો કરો, દૂધડા અવશ્ય નીકળશે ગોવાળભાઈ. લાય જાવા તો દે. પાખડિયા દોવાને આયલા હરજે ભાટી, પાખડિયા દોવાને આયલા હરજે ભાટી, પાખડિયા દોવાને આયલા હરજે ભાટી, પાખડિયા દોવાને આયલા. લાંબી લાંબી તેડે તોવે હરજી બાટિયા, લાંબી લાંબી તેડે તોવે હરજી બાટિયા. પાખડિયા દોઈ પાછા વૈડા હરજે વાટી, પાખડિયા દોઈ પાછા વૈડા હરજે વાટી, પાખડિયા દોઈ પાછા વૈડા હરજે રે વાટી, પાખડિયા દોઈ પાછા વૈડા. અરે લ્યો સાધુ મહાત્મા દૂધ. અરે ગોવાળભાઈ, હા, મેં આજે તારો ટાઢો ટુકડો રોટલો ખાધો ગોવાળભાઈ. હા, મેં તારા પાખડિયા બકરાનું દૂધ પણ પીધું ગોવાળભાઈ. હવે મને થોડુંક પાણી પીવાની ઈચ્છા થઈ છે. અરે સાધુ મહાત્મા, આ વન વકડાની અંદર પાણી ક્યાંય પણ નથી. આ તીનિયામાં થોડુંક હતું, એને ઠેબુ આવ્યું નહીં, ઢોરાઈ ગયું, અહીં ક્યાંય પણ પાણી નથી. અરે ગોવાળભાઈ, મને તો ખૂબ જ તરસ લાગી છે ગોવાળભાઈ, થોડુંક તો પાણી મને પા ગોવાળભાઈ. વન વગડામાં ક્યાંય પાણી નથી, કીધું ને અહીંયા નર્મદાના પાણી આવે છે. ગોવાળભાઈ, સામે સરોવર તો મને દેખાય છે ગોવાળભાઈ, અહીંયાથી પાણી ભરી આવો ને મારા માટે. હવે આને સરોવર હિલોડા મારે એમ દેખાય, મગફરાઈ હુકાય છે હવે. અરે ગોવાળભાઈ, સામે સરોવર તો પાણીના હિંડોળા મારે છે, તમે ત્યાં જઈને તપાસ કરો, પાણી અવશ્ય હશે ગોવાળભાઈ. લાય જાવા તો દેજો, પાખડીએ બકરા દૂધતા હોય તો કઈક હશે કરું. પાણી લા ભરવાને આયલા હરજે ભાટી, પાણી લા ભરવાને આયલા હરજે ભાટી, પાણી લા ભરવાને આયલા હરજે રે ભાટી, પાણી લા ભરવાને આયલા. ખોબલે ને ધોબલે ભારે હરજી માટિયા,
ભરી પાછા વૈડા હરજી ભાટી પાણી લા ભરી પાછા વૈડા હરજી રે ભાટી પાણી લા ભરી પાછા વૈડા અરે લ્યો સાધુ મહાત્મા પાણી અરે ગોવાળબાઈ હા આજે મેં તારો ટાઢો ટુકડો રોટલો ખાધો ગોવાળબાઈ હા પાખડિયા બકરાનું દૂધ પણ પીધું હા અને મેં તારું આજે પાણી પણ પીધું ગોવાળબાઈ હા હું તારાથી રાજી છું ગોવાળબાઈ હવે હું મારા રસ્તે ને તમે તમારા રસ્તે અરે ઉભા રહ્યો તમે સો કોણ ઈ તો જરાક જણાવો અરે ગોવાળબાઈ તારે ખરેખર જાણવું છે હું કોણ છું તે જાણવું જોઈને અરે ગોવાળબાઈ તમે ક્યારે દ્વારકા ગયા છો દ્વારકા હું ગયો નથી અમારા ગામના જાય છે અને ઈ એમ કીએ ક્યાં કાર્યો ઠાકર બેઠો બાકી આપણે ક્યાંય ગયા નથી અરે ગોવાળભાઈ તો દ્વારકાનો કાળિયો ઠાકર અખિલ બ્રહ્માંડનો માલિક દ્વારિકાધીશ હું પોતે આજ વનવગડે તમને દર્શન આપું છું અરે પ્રભુ તમને હું ઓળખી ન શકું તમારી ગતિ તો પવન કરતા તેજ છે હેજી આજ આટલો હે ગુનો રે મારો માફ રે કરો કે આજે અટલો એ ગુનો રે તમારો માફ રે કરો હવે પછી નહીં કરીએ ભૂલ આજ આટલો હે ગુનો રે મારો માફ રે કરો કે હવે પછી નવો કરતો આવી ગુણ હવે પછી નવો કરતો આવી ગુણ અટલો એ ગુનો રે તારો માફ રે કરો અરે હરજી ભાટી તારી ભાવ અને ભક્તિ જોઈ હરજી ભાટી આજે વનવગડે મેં તને દર્શન આપ્યા હરજી ભાટી તારી ભક્તિનો કોઈ કિનારો નથી હરજી ભાટી તું ડગલે ને પગલે હે મારો દ્વારકાનો કાળિયો ઠાકર કરે એ સાચું હરજી ભાટી પરંતુ હે હરજી ભાટી મેં તારી પરીક્ષા કરી પરંતુ હે હરજી ભાટી તારે જ્યારે પ્રભુ ઉપર વિશ્વાસ રાખજે હરજી ભાટી દ્વારકાનો કાળિયો ઠાકર તારી હરેક મનોકામના પૂર્ણ કરશે હરજી ભાટી અરે હરજી ભાટી અત્યારે હું પોકણગઢના રાજા અજમલ તેમની ઘરે પુત્ર તરીકે અવતાર ધારણ કરવા જાઉં છું હરજી ભાટી તારી કોઈ ઈચ્છા હોય તો તારા દ્વારકાના કાળિયા ઠાકરને કહી દે હું પલવારની અંદર તારી સર્વે ઈચ્છા પૂર્ણ કરી દઉં હરજી ભાટી અરે પ્રભુ તમે જો પોકરણગઢના રાજા અજમલની ઘરે અવતાર ધારણ કરવા જતા હોય તો તમારી પહેલી આરતી હરજી ભાટીની હાથે ઉતરે એવી કાંઈક નિશાની આપો હા હરજી ભાટી તારી ઈચ્છા છે કે હું પોકરણગઢના રાજા અજમલ તેમની ઘરે અવતાર ધારણ કરું અને મારી પહેલી આરતીનો લાભ તમને મળે તો જાઓ આ દ્વારકાના કાળિયા ઠાકરનું વચન છે મારી પહેલી આરતીનો લાભ હરજી ભાટી તમને મળશે અરે પ્રભુ ક્યાં પોકરણગઢના રાજા અજમલ અને ક્યાં હું એક રબારી તો પોકરણગઢની અંદર પ્રવેશ મળે એવી તમે મને નિશાની આપો પ્રભુ અરે હરજી ભાટી તે વાત તો ખરેખર સત્ય કરી તું એક નાનો માણસ તને રાજમાં કોણ આવવા દેશે હરજી ભાટી અરે રાજમાં જઈ રાજા અજમલને કહેજો કે ભાદરવા દસમી કરી રાતડી હશે મહેલની અંદર કંકુના 5 પગલા પડે દૂધની ઉકળતી ડેક ઉતરે ઉપરથી વાજિંત્ર વાગે તો માનજો કે દ્વારકાનો કાળિયો ઠાકર તો મારી ઘરે અવતાર ધારણ કરી ચૂક્યો છે અરે રાજા અજમલને જઈ નિશાની આપજો લ્યો આ મારો હૈયા કેરો હાર હું તમને સોંપું છું રાજા અજમલને મારો હૈયા કેરો હાર બતાવજો તમને રાજમાં આવવા દેશે અને મારી પેલી આરતીનો લાભ હરજી ભાટી તમને આપશે ભલે પ્રભુ અને હા હરજી ભાટી હું તમને આ બીજું વચન આપું છું આ રામદેવ અવતારની અંદર તમારું સ્થાન મારા ચરણોમાં સદાય તમે મારી સાથે જ રહેશો હરજી ભાટી જાઓ આ દ્વારકાના કાળિયા ઠાકરનું વચન છે ભલે પ્રભુ હારજી બાટી તારી હજી કોઈ ઈચ્છા હોય તો તારા દ્વારકાધીશને કહી દે હું સર્વે ઈચ્છા તારી પૂર્ણ કરી દઉં હરજી બાટી અરે પ્રભુ મારી ઈચ્છા તો એક જ છે કઈ હરજી બાટી મનનો મોરલિયો રટે તારું નામ મારી ઝૂંપડીએ આવો મારા શ્યામ ભોજન લાડવા મારી ઝૂંપડીએ પ્રભુ ટાઢાને ટુકડા
ડાયરો બોલો મારી ઝૂંપડીએ પ્રભુ તૂટેલ ખાટલે એકવાર પધારી પૂરો ભૈયા કેરિયા મારી ઝૂંપડીએ આવો મારા મનનો મોરલિયો રટે તારું નામ મારી ઝૂંપડીએ આવો મારા અરે પ્રભુ એકવાર મારી ઝૂંપડીએ પધારો હરજી બાટી તારી ઝૂંપડી હું અવશ્ય પધારીશ હરજી બાટી અરે હરજી બાટી અત્યારે હું પોકરણગઢના રાજા અજમલની ઘરે અવતાર ધારણ કરવા જાઉં છું અવતાર ધારણ કર્યા બાદ તારી ઝૂંપડી હું અવશ્ય પધારીશ હરજી બાટી ભલે પ્રભુ હરજી બાટી આપ પણ પોકરણગઢ જવાની તૈયારી કરો ભલે પ્રભુ પાખડિયા બકરા તો ખૂબ ચાર્યા હવે ભગવાન મળી ગયા હવે શું કરવા જાય એ દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે એને મને માયા લગાડી રે એને મને માયા લગાડી મારવાના આને મને માયા લગાડી રે એ દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે એને મને માયા લગાડી એને મને માયા લગાડી મારવાના કાને મને માયા લગાડી રે એ નરસૈયાનો નાથ મારો રાજા રણ છોડ છે એને મને માયા લગાડી દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે એને મને માયા લગાડી રે એને મને માયા લગાડી મારવાના કાને મને માયા લગાડી સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડ છે